जूनागढ़ जिल्लामां छेल्ला बे दिवसथी भारे वरसाद पड़ी रह्यो छे, जेने लईने समग्र विस्तारमां पाणी पाणी ज जोवा मळी रह्यो छे। भारे वरसादना पगले माणावदर वंथली स्टेट हाईवेने बंद करवामां आव्यो छे। सवारे 7 वाग्याथी आ रस्ताने बंद करी देवामां आव्यो छे। भारे पूर आव्यो होवाने लईने बंने बाजु वाहनोनो खड़कलो जोवा मळी रह्यो छे। ट्राफिक जामना पण દ્રશ્યો જોવા મળી રહ્યા છે। આ રોડ છે માણાવદરથી વંથલીનો સ્ટેટ હાઈવે, જેને બંધ કરવામાં આવ્યો। પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને લોકોને અવરજવર કરતા બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે। હાલમાં નીટ અને જીની પરીક્ષા યોજાવાની હોય જેને લઈને વિદ્યાર્થીઓ અવરજવર કરી રહ્યા છે, ત્યારે આવા ભારે પાણીમાં થઈને જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે। એક તરફ સરકાર દ્વારા નીટ અને જીની પરીક્ષા યોજાવાની છે, જેને લઈને વિદ્યાર્થીઓ આ રસ્તા પર થઈને પોતાના સેન્ટર સુધી પહોંચવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે અને મુસાફરો પણ આ રસ્તા પર થઈને જતા જોવા મળી રહ્યા છે। વાત કરીએ જૂનાગઢ જિલ્લાની કે જૂનાગઢ જિલ્લાના વંથલી માણાવદરનો સ્ટેટ હાઈવે છે, જ્યાં જીવના જોખમે લોકો આ ડીપને પસાર કરી રહ્યા છે, જ્યાં રોડ રસ્તા પર થઈ અને પાણી વહી રહ્યા છે અને જેને લઈને લોકોને હાલાકી પડી રહી છે। પોલીસકર્મીઓ પણ ત્યાં પહોંચી ગયા છે અને ચારે તરફ માત્ર પાણીને પાણી જોવા મળી રહ્યા છે। જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે, ખેતરો ધોવાઈ જવા પામે છે, નદી નાળા છલકાઈ ગયા છે, પાણીની રમઝટ જોવા મળી રહી છે અને રસ્તા બંધ કરી દેવામાં આવ્યો છે સ્ટેટ હાઈવે 7 વાગ્યાથી, જેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા અને લોકો પરત પણ ફરી રહ્યા છે। બીજી તરફ રસ્તા પર ટ્રાફિક જામની સાથે સાથે જોવા મળી રહ્યું છે વંથલીનો આ રસ્તો છે માણાવદરનો, કે જ્યાં ભારે પૂર આવવાના કારણે ઉપરવાસમાં અને ખૂબ જ વરસાદ પડવાના કારણે ખેતરોમાં પણ ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે। વંથલી પોલીસ બંને બાજુ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસકર્મીઓ દ્વારા રસ્તોને પસાર કરાવવામાં આવી રહ્યો છે મુસાફરોને। અગાઉ 1983માં હોનારતની યાદ અપાવતો આ વરસાદ ફરી પડ્યો છે, જેને લઈને 83ની લોકોને યાદ આવી છે। અગાઉ 83માં પણ આ જ રીતે વરસાદ આવ્યો હતો અને જેને લઈને પાણી પાણી થઈ ગયા હતા અને રસ્તાઓ પણ ધોવાઈ ગયા હતા, ત્યારે ફરીથી માણાવદર વંથલી સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે અને લોકો આ રસ્તા પર થઈને ન જાય તે માટે પોલીસ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગઈ છે, નગરપાલિકા પણ સતત સાયરન વગાડી રહી છે। બીજી તરફ આપ નિહાળી રહ્યા છો કે જે જીબી છે, જેના થાંભલા છે, જે પાણીમાં ડૂબી જવા પામ્યા છે અને લોકો આ રસ્તા પર થઈને ચાલી અને મુસાફરી કરી રહ્યા છે, જીવના જોખમે પસાર કરતા દ્રશ્યમાં જોવા મળી રહ્યા છે। માણાવદર વંથલીનો સ્ટેટ હાઈવે છે કે જ્યાંથી થઈને લોકો પસાર થઈ રહ્યા છે। વંથલી તાલુકાના આખા આખા ગામ પાણીના પૂરમાં ગરકાવ થઈ ગયા જોવા મળી રહ્યા છે, કે ઘરોમાં અને મકાનોમાં પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે। ઓજત, ઉમરે, મધુવંતી, સાબરી નદીમાં પણ અતિ ભારે પૂર આવ્યું છે, જેને લઈને વંથલી તાલુકાના આજુબાજુના ગામોમાં પણ પાણી ઘૂસી જવાની ઘટના સામે આવી છે અને વાડી વિસ્તારમાં લોકો ફસાઈ ગયા હતા। જ્યાં ફસાયેલા લોકોને વાડી વિસ્તારમાંથી અચાનક ભારે પૂર આવવાના કારણે તેઓ પણ પોતાના ખેતરેથી ઘરે આવવા માટે પરત પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે ખેતરો પણ ધોવાણ થઈ ગયા છે। હાલમાં પૂર આવતા લોકોની મુશ્કેલીમાં વધારો પડી રહ્યો છે। વંથલી ગામમાં પૂર આવવાના કારણે પરિસ્થિતિ વણસી છે અને લોકો ખેતરોમાં જે વસવાટ કરતા હતા તેઓ પોતે પરત ફર્યા છે અને પોતાના ગામ તરફ જઈ રહ્યા છે। પૂર આવવાના કારણે ખેતરમાં રહેતા લોકોને મુશ્કેલી પડી રહી છે। ઉબેર, મધુવતી, સાબરી નદીમાં પણ ભારે પૂર જોવા મળી રહ્યું છે અને આજુબાજુના વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે। ખેતરોનું પણ ધોવાણ થઈ ગયેલ છે, ખેતી પાકને ભારે નુકસાન થવાની દહેશત જોવા મળી રહી છે। બીજી તરફ આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો દૂરથી, જે ત્યાં લોકો રસ્તા પર બ્લોક કરી દેવામાં આવ્યો છે, બંધ કરવામાં આવ્યો છે, પરંતુ મુસાફર મોટી સંખ્યામાં છે અને પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે બંને તરફ, અને ઇમરજન્સી પરીક્ષા આપવા જવાની હોય નીટમાં તેવા વિદ્યાર્થીઓને અહીંયાથી પસાર કરાવી રહ્યા છે। પોલીસની પણ સરાહનીય કામગીરી જોવા મળી રહી છે, સતત સાયરન વગાડવામાં આવી રહી છે, ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, રોડની બંને બાજુ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે અને ચારે બાજુ માત્ર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે। આપ નિહાળી રહ્યા છો પાણીના દ્રશ્યો છે કે ચારે તરફ પાણી જોવા મળી રહ્યું છે અને લોકો પણ પાણી જોવા માટે ઉમટી પડ્યા છે। આ નદી છે વંથલી તાલુકામાં ભારે પૂર આવ્યું છે, પૂરના લઈને વાડી વિસ્તારના લોકો પણ પરત પોતાના ગામ તરફ ફરી રહ્યા છે, ત્યારે ઓજત, ઉંબેર અને મધુવતી અને સાબરી નદીમાં પૂર આવ્યા છે, જેને લઈને ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે। લોકો નદી
પાસે પહોંચ્યા છે અને પોલીસનો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. હાલમાં આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો જે ભારે વરસાદના પગલે માણાવદર અને વંથલીનો સ્ટેટ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે અને જીવના જોખમે કેટલાક મુસાફરો રસ્તા પર થઈને પસાર થતા જોવા મળી રહ્યા છે, જે સાહસભરી પ્રવૃત્તિ કહી શકાય. રોડ રસ્તો બંધ હોવા છતાં પણ લોકોને પડતી હાલાકીને દૂર કરવા માટે લોકો આ રસ્તા પર થઈને પસાર થતા જોવા મળી રહ્યા છે. જૂનાગઢને જળબંબાકાર થયો છે અને 1983ની યાદ જે હોનારત થઈ હતી તેવી જ ફરી હોનારત સર્જાઈ રહી હોય તેવા એધણ વર્તાઈ રહ્યા છે અને લોકોને તેની યાદ પણ કરી રહ્યા છે. 1983ની સર કે જ્યારે અહીંયા પૂર આવ્યું હતું, ભારે વરસાદ પડી રહ્યો છે. માણાવદર વંથલી એટલે કે જૂનાગઢનો આ રોડ છે, સ્ટેટ હાઈવે, કે જ્યાં ભારે વરસાદના કારણે લોકો ફસાઈ જવા પામ્યા છે અને રોડની બંને તરફ પોલીસનો સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે અને જે લોકોને જરૂરિયાત હોય તાત્કાલિક તેવા લોકોને આ રસ્તા પર થઈને પસાર પણ કરવામાં આવી રહ્યા છે, જે સરાહનીય કામગીરી છે. ગામ લોકો કેટલાક જાગૃત લોકો છે કે જેઓ આ રસ્તા પર થઈને પસાર થતા લોકોને સાથ સહકાર પણ આપી રહ્યા છે અને પસાર ન થાય તેવો પણ પ્રયાસ કરતા દ્રશ્યમાં નિહાળી રહ્યા છો આપ, જ્યાં ચારે તરફ માત્ર પાણીને પાણી જ જોવા મળી રહ્યું છે. જૂનાગઢ જિલ્લા વંથલી માણાવદર નો આ રસ્તો છે. હાલમાં લોકોને પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેથી કરીને આખે આખા ગામમાં પાણી પણ ઘૂસી જવાની ઘટના આવી છે અને નદીની આજુબાજુના વિસ્તારના ખેતરનું ધોવાણ પણ જોવા મળી રહ્યું છે. પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી અને જરૂરતમંદ લોકોને ખેતરોમાં જે ફસાઈ ગયેલા છે તેવા લોકોને અહીંયા પસાર કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ રોડ છે અને રોડ પર થઈને પાણી પસાર થતું જોવા મળી રહ્યું છે. વંથલી તાલુકામાં અતિશય ધોધમાર વરસાદ, જળબંબાકાર થતા નદીઓ જળબંબાકાર મેઘમહેર પુરાવાની ઘટના બની છે, પુરવાયો છે. પરંતુ વીજ અધિકારીઓ હાલમાં આ પુરવઠો ચાલુ થાય તે માટેનો પ્રયાસ કરી રહ્યા છે અને વીજ તંત્ર સાબદું થાય તે માટે રિપેરિંગ કામ પણ કરવામાં આવી રહ્યું છે, જે જીવના જોખમે કામ કરતા જોવા મળી રહ્યા છે. વાલી મહંમદભાઈ દલ જેઓ કે જે વીજ પુરવઠો ચાલુ પૂર્વવત કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. વંથલીનું આ દ્રશ્ય છે. આપ જીવના જોખમે આ વીજ પુરવઠો શરૂ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વરસાદ પડવાના કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. ખેતરોમાંથી પણ પોતાના ઘરે લોકો આવી રહ્યા છે, જે દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો. ખેતરોમાં પણ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. ખેતી પાકને ભારે નુકસાન થતું જોવા મળી રહ્યું છે અને વધુ પૂર આવવાના કારણે લોકો પણ ગામ તરફ વળી રહ્યા છે. અને બીજી બાજુ જોઈએ તો તાત્કાલિક જીઈબીના અધિકારીઓ દ્વારા આખા ગામમાં વીજ પુરવઠો ફરીથી કાર્યરત થાય તે માટે લાઇનનું રિપેરિંગ કામ કરાવતા વાલી મહંમદભાઈ દલ પણ જોવા મળી રહ્યા છે, જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો. જીવના જોખમે તેઓ કાર્ય કરી રહ્યા છે. પાણી પણ કેવડું થઈ ગયું તમને તો ખરાબર માં એમ ને. બંને બાજુ વંથલી પોલીસ દ્વારા પૂરતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ વ્યક્તિઓના પાણીની અંદર ન ઉતરવા દે આવી તકેદારી રાખવામાં આવે છે. ક્યાંથી આવો છો? કઈ રીતે આવ્યા? કેટલું કેટલું પાણી હતું? નિહાળી રહ્યા છો. નર્મદા નદી ભારે પ્રવાહના કારણે ગરુડેશ્વરનું મંદિર ધરાશયી થયેલું દ્રશ્યમાં જોઈ શકાય છે. હાલમાં કોરોના વાયરસ છે અને બીજી તારું બાજુ બાળ પ્રભાવિત લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને આ મંદિર નીચે પડતું આપ જોઈ રહ્યા છો, જે ગરુડેશ્વર મંદિર છે નર્મદા નદી પર. આમ ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તાર અને જૂનાગઢ વિસ્તારમાં ભારે વરસાદ, અતિભારે વરસાદ પડ્યો છે અને નદીઓમાં ઘોડાપૂર પણ આવ્યા છે. ત્યારે આવા સમયે નીટની પરીક્ષા અને જીની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓને મજબૂર કરવામાં આવી રહ્યા છે, જેને લઈને એક તરફ બાળનો છે
લોકોને ખેતરોમાં થઈને પોતાના ઘરે આવવું પણ મુશ્કેલી પડી રહી છે, ત્યારે આવા સમયે વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા કેવી રીતે આપશે તે પણ એક સવાલ છે જે પ્રભાવિત છે. જનજીવન અસ્ત વ્યસ્ત બની ગયું છે, તેવા સ્થળો છે જે વરસાદ પ્રભાવિત છે. આમ ગુજરાતમાં પણ સતત વરસાદ પડી રહ્યો છે અને જેને લઈને ગુજરાતમાં પણ જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યું છે, વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. જે રિપેરિંગ કરતા આપ દૃશ્યમાં નિહાળી રહ્યા છો, બીજી તરફ આપ દૃશ્ય નિહાળી રહ્યા છો કે જે અતિ ભારે વરસાદ પડવાના કારણે લોકોનું જનજીવન અસ્ત વ્યસ્ત બન્યું છે. ત્યારે આવા સમયે નીટની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓને સમયસર કેવી રીતે આવતીકાલથી પહોંચશે. 1 તારીખથી 6 તારીખ સુધી નીટની પરીક્ષા યોજાવાની છે. બીજી તરફ વરસાદનો કહેર છે અને કોરોનાની મહામારી તો છે જ, સાથે વરસાદનો પણ કેર છે. ત્યારે વિદ્યાર્થીઓ માટે હવે અતિ મુશ્કેલી ઊભી થાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે બાઢ પ્રભાવિત છે કે જ્યાં નર્મદા નદીનું પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ અને આ દ્રશ્ય સર્જાયું છે કે જે મંદિર ધરાશયી થયું છે. ગરુડેશ્વરનું મંદિર જે છે તે પણ ધરાશયી થયું છે, જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો. બીજી તરફ સરકાર પણ અડિંગો જમાવીને બેઠી છે નીટ અને જીની પરીક્ષા વિદ્યાર્થીઓને અપાવવા માટે. ત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે રસ્તો કેટલાક બંધ કરી દેવામાં, બ્લોક કરી દેવામાં આવે છે અને વિદ્યાર્થીઓ જ્યારે રસ્તો પસાર કરવા માટે આવતીકાલથી જ્યાં પરીક્ષા શરૂ થવાની છે કેટલાક સેન્ટરોમાં, જેને લઈને વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો પણ વારો આવી રહ્યો છે. ત્યારે આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો માણાવદર વંથલીનો રોડ છે અને સાથે બીજું દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો જે મંદિર ધરાશયી થયું છે. તે નર્મદા નદીનો તટ છે કે જ્યાં ગરુડેશ્વરનું મંદિર ધરાશયી થતું જોવા મળી રહ્યું છે. मैं खुद एक स्टूडेंट हूं तो मेरे स्टूडेंट भाई बहन किन परिस्थितियों का सामना कर रहे हैं, किस तरीके से मानसिक दबाव का वो शिकार हुए हैं, ये मैं बहुत अच्छे से समझ सकती हूं और उनके दर्द को महसूस भी कर सकती हूं। लेकिन मोदी सरकार पूरे तरीके से इस बात को अनदेखा कर रही है। इस बात के पीछे क्या लॉजिक है ये हम समझ नहीं पाए हैं। ताली थाली दिया मोमबत्ती सब किया गया लेकिन सरकार कोरोना को कंट्रोल करने में बुरी तरीके से असक्षम रही है। फिर सरकार किन बेसिस पे, किन गारंटीज पे बच्चों को एग्जाम्स देने की बात कर रही है? बाढ़ प्रभावित इलाके से बच्चे पहले एग्जाम्स में आए, एग्जाम्स दें और खुद जाकर कोविड को गले लगाएं, क्या सरकार ये कहना चाहती है? आखिर सरकार क्यों बच्चों की जिंदगियों के साथ खेलना चाहती है? ये बच्चों को मैनिपुलेट करने की बात नहीं है, या बच्चों का माइंड वॉश करने की बात नहीं है। बच्चे ये नहीं कह रहे हैं कि हम एग्जाम्स देंगे ही नहीं, बस वो इस कोविड के चलते अपने आप को, अपनी जिंदगी को खतरे में नहीं डालना चाहते हैं, इसलिए वो चाहते हैं कि एग्जाम्स को पोस्टपोन किया जाए। किसी भी स्टूडेंट की एबिलिटी या टैलेंट को किसी भी चीज के साथ कंपेयर ना किया जाए, क्योंकि ये सिचुएशन है। इस टाइम पर हमें स्टूडेंट्स की डिमांड को समझना चाहिए, उनकी मांगों को पूरा करना चाहिए, लेकिन केंद्र सरकार पूरे तरीके से इस बात को अनदेखा कर रही है। आज हालात जो है वो बद से बदतर होते जा रहे हैं लेकिन सरकार को कुछ भी समझ नहीं आ रहा है। आज कांग्रेस पार्टी का हर कार्यकर्ता स्पीक अप फॉर स्टूडेंट सेफ्टी के अभियान के माध्यम से यही मांग करता है कि जल्द से जल्द इन एग्जाम्स को पोस्टपोन किया जाए और बच्चों की जिंदगी के साथ, बच्चों के प्रेजेंट फ्यूचर के साथ खेलने का काम मोदी सरकार बंद करे। जय हिंद, जय भारत।